યાત્રા લાંબી છે, આપણે સૌ જાણીએ છીએ. સત સરળ છે, સુગમ છે, સર્વત્ર તેની પ્રાપ્તિ છે, આ વચન માન્ય જ છે. એ એક જુદા એંગલથી કહેવામાં આવ્યું છે. પરંતુ યાત્રા લાંબી છે એ પણ આપણે જાણીએ છીએ. જન્મો લાગ્યા અહીંયા સુધી પહોંચતા, અને હજી કોઈ વાર જન્મો લાગશે પૂર્ણતા સુધી પહોંચતા. કારણ કે થોડો થોડો વિકાસ કરી શકીએ છીએ. જો 8 દિવસ કેટલો જમ્પ માર્યો, પછી તમને લાગે એક પ્લેટો આવી ગયો છે. લાંબી તો છે યાત્રા. 27 ભવની દ્રષ્ટિએ 27 મુખ્ય ભવ ભગવાન મહાવીરના આત્માને લાગે. મુખ્ય ભવ, એન્ડ ઇફ આઈ હેવ ટુ સે ટ્રાન્સલેટેડ ઇન્ટુ યર્સ, મિલિયન્સ ઓફ યર્સ. સાગરોપામાં લોકોને સમજાતું નથી, એટલે મિલિયન્સ ઓફ યર્સ, ફ્રોમ સમ્યક દર્શન ટુ કંઈ સ્વાનુભૂતિ રૂપ સમ્યક દર્શન થયું હોય એમ માની લેવાની જરૂર નથી. નૈસારના ભાવમાં શ્રદ્ધા સંકિત બી થયું હોય, વિચ વી કેન 100% ડુ ઇટ ઇન ધીસ બર્થ. આચરણ may be difficult, but Shraddha, why is it difficult? I don't understand. પોતાની અજ્ઞાનતા, પોતાના દોષો તરફ ખાલી નજર કરો ને તો આપોઆપ શ્રદ્ધા આવી જાય એવું છે. ભગવાન પરમ કૃપાળુ દેવની એક એમના આત્મામાં કોઈ ઘટના તો અવશ્ય ચંદ્રપ્રભુ ભગવાનના સમયમાં બની હતી. રાજકોટની અંતિમ ક્ષણોમાં, અંતિમ દિવસોમાં, ચલો ક્ષણો નહીં બોલું, અંતિમ દિવસોમાં જે પત્ર અમુક લખાયા છે, દરેક પત્રમાં જુઓ તો વીર સ્વામીને નમસ્કાર, મહાવીર વર્ધમાન સ્વામીને નમસ્કાર. કારણ કે અંતિમ ગુરુ કૃપાળુદેવના ભગવાન મહાવીર હતા. એટલે સ્વાભાવિક છે કે એ જ ભાવ દશામાં રમે. પણ અંતિમ દિવસોમાં જે પત્ર લખે, ચંદ્રપ્રભુ સ્વામીને નમઃ. આજુબાજુ કોઈક ચંદ્રપ્રભુ ભગવાનનું મંદિર હતું એવું નહોતું. એ તો શું છે કે છેલ્લે છેલ્લે એવા દર્શન કર્યા હોય તો એ જ સ્મરણ મારે, એવું નહોતું. કંઈક અધ્યાત્મની યાત્રા, વિશેષ તો પરમ કૃપાળુદેવ હોય તો સમજાવે, પણ વિશેષ કંઈક ઘટના ચંદ્રપ્રભુ ભગવાનના સમયમાં થઈ હતી, જેનો વિશેષ ઉપાડ ભગવાન મહાવીર સ્વામીના ચરણોમાં થઈ. અને જે જેને ભજે તે તેવા થાય, એ ન્યાય અમે તો બીજા શ્રી રામને મહાવીર. આવું ચોખ્ખું બોલે પછી બી જો જીવ શ્રદ્ધા ન કરી શકે તો એને વિકલ્પ કરવો જ કે અભવી તો નથી ને, કરવો જ. તો યાત્રા લાંબી છે એ તો સમજાય છે, કારણ કે થોડું થોડું બંધાય છે. હાવ કોવિડમાં આપણા જે અધૂરા કામો હતા તો આમ કેટલો ઓછો પ્રોગ્રેસ આપણે દેખાય. કોવિડના સમયમાં 2020 એમ સેઇંગ, એકચ્યુઅલી સમય તો હજી બી છે, પણ 2020 તો વેલકમ સેન્ટર, રો હાઉસીસ, કુટીર, હોસ્પિટલ, what else? દેરાસર ઇટસેલ્ફ. એટલું, કારણ કે માણસો આવે નહીં, માણસો મળે નહીં, મળે તો થોડો વિકાસ દેખાય. પણ આજે તો એવરીથિંગ ઇઝ હિસ્ટ્રી. એવી રીતે અંતરમાં બી કામ કરીએ છીએ, પણ ભાવ દશાનું જે કામ છે થોડું થાય છે. પણ જો આ સ્પીડ હશે તો હજી ઘણા જન્મો લાગશે. એટલે મેં કહી દીધું લાંબી છે. લાંબી બી હોય ને તો વાંધો નથી. એમ તો અહીંયાથી LA જવું હોય તો બી યાત્રા બહુ લાંબી છે, પરંતુ કઠિન બી છે. કઠિન કેમ કહું છું? See, I'm not saying negative. I'm saying how lambi and kachin is also not going to be experienced by us. It is going to be such a joyful journey. I want to take that time. અહીંયાથી LA ની બી બહુ લાંબી, so many hours.
એક સ્ટોપ તો મિનિમમ લેવું જ પડે. પછી ન્યુયોર્કમાં લો, લંડનમાં લો કે દુબઈમાં લો, પણ એક સ્પોટ તો લેવું જ પડે. સીધી મુંબઈને એલએની નહીં મળે તમને. તારે મોક્ષ જવા માટે એક સ્ટોપ તો લેવું જ પડશે મહાવિદ્યાલયનું. પણ અઘરી કેમ કીધી? લાંબી તો બરાબર છે, પણ અઘરી કઠિન. બોમ્બે એલ ઇઝ નોટ સો કઠિન, ઇટ્સ નોટ સો કઠિન. તો મોક્ષની કેમ? કારણ બહારની યાત્રા હોત ને તો ઇઝી હોત. આ આખી યાત્રા ભીતરની છે, અને આપણે સાધન બધા બહાર કરીએ છીએ. દેરાસર દર્શન કરવા જશું, દેરાસર પૂજા કરવા જશું, સત્સંગ કરવા માટે કોઈને સાંભળવા આવીશું. આપણી બધી જ પ્રવૃત્તિ, ધર્મના નામે બી જે પ્રવૃત્તિ થાય, અશુભ નથી, શુભ જ છે, પરંતુ બધું બહાર. અને આ આખી યાત્રા છે અંદરની, દ્રષ્ટિ ફેરવવાની યાત્રા છે. સો હાઉ મચ એવર ગુડ એક્શન્સ યુ પરફોર્મ, but if your perception does not change, if your attitude does not change, if your belief does not change, nothing worthwhile has occurred or happened within. એટલે લાંબી છે એ તો સમજાય છે, કારણ કે પૂર્વ સંસ્કારનો એક મોજું આવે, એક વેવ આવે, જેમ હમણાં આ વીક કોલ્ડ વેવ છે, પાછું નેક્સ્ટ વીક નથી, 21 ડિગ્રીઝ, બધા પંખા એસી સ્ટાર્ટ થઈ જશે. સો દ્રષ્ટિ ફેરવવાનું, કારણ કે મોહનો એક વેવ આવે અને દિવસો સ્ટેગ્નન્સી આવી જાય. ઇફ નોટ પતન, એટલીસ્ટ પ્લેટો જેવું આવી જાય. નથિંગ ઇઝ હેપનિંગ વિધિન. ઓલ વી કેન ડુ આઉટસાઇડ વી આર ડુઈંગ, બટ નથિંગ. વી હેવ ટુ વેઇટ. ઉતાવળનો તો માર્ગ નથી. ઇન્ટ્રોસ્પેક્શનનો માર્ગ છે, પણ ઉતાવળનો તો માર્ગ નથી. સો મેની ટાઈમ્સ યુ ફીલ સમથિંગ, કૃપાની યાચના કર્યા કરવાની, અને ઇટ વિલ હેપન. કોઈક વાર ગાડી બંધ થઈ જાય તો કોઈકે ધક્કા બી મારવા પડે. આપણે બહુ કોશિશ કરીએ, કરીએ, કોઈ વાર એમાં સ્ટાર્ટ બી થઈ જાય, અને કોઈ વાર આજુબાજુના 3-4 જણને બોલાવવા પડે. આપણે તો એક સમર્થ છે, ધક્કો મારો. તો આખી યાત્રા ભીતરની છે, અને બધો ગમો આપણો બહારનો છે. પંચકલ્યાણક મહોત્સવ કરશું, આ કરશું. સો ઇટ્સ વેરી ગુડ એન્ડ ઇટ્સ વેરી ઇન્ટરેસ્ટિંગ, વેરી જોયસ, બટ ભીતરની યાત્રા છે. સો અઘરી એટલા માટે બને. બહારની તમારી મૂન સુધીની યાત્રા પણ તમે કરી લીધી. યાત્રા લાંબી છે, યાત્રા અઘરી છે, કારણ કે યાત્રા ભીતરની છે. અને ભીતરની યાત્રા માટે 2 મુખ્ય ચીજ જોઈશે. બહારનું બધું વ્યર્થ ભાસું લાગે, ભાસું થાય, અને ભીતરનો અત્યંત મહિમા આવે તો જ થઈ શકે. સો ઓલ આ પ્રયત્ન ઇઝ ફોર ધીસ ઓનલી, કે સંસાર તમને એઠવત સ્વપ્ન સમાન ભાસે. ખાસ પુણ્યના ઉદયમાં, પાપના ઉદયમાં તો ભાસતો જ હોય છે. શુભ કાર્ય કરીને પણ જો દ્રષ્ટિ ભીતર વળી નહીં, તો આપને અંધ જ રહ્યા. આંખ ખુલ્લી છે, કેટલા એક્ટિવ છે, કેવો સેવાનો લાભ મળ્યો. અત્યારના એ સેવાઓ નથી તો આમ હજી શક્તિ જ નથી આવતી. કંઈક ટાઈમ છે, પણ અનાથતા જેવું લાગે છે સેવા વિના. એટલે હું હંમેશા કહું, સેવાનું સ્ટ્રેસ, સેવાનો ઉજાગર જેવી ઉત્તમ કોઈ ક્ષણ નથી. સો યાત્રા લાંબી છે, યાત્રા થોડી કઠિન બી છે, યાત્રા અંતરની છે, અને યાત્રાનો પ્રારંભ માત્ર કોઈ સદગુરુથી થઈ શકે એમ છે, જેણે આત્મજ્યોતિના પ્રકાશના દર્શન કર્યા હોય, અને જેમને જોતા થોડા થોડા પ્રકાશની ઝલક આપણને પણ પાસે. આમ હિમાલયથી કોઈ આવ્યો હોય અને એની આજુબાજુ બી રહે ને તો થોડી શાંતિનો અનુભવ થાય.
કે બગીચામાંથી કોઈ ફરીને આવ્યો હોય અને થોડો ટાઈમ એની આજુબાજુ રહે તો સુગંધનો અનુભવ થાય. અને કોઈ આમ ફ્રેશ સ્નાન થઈને આમ સ્નાન કરીને શૃંગાર કરીને આવ્યો હોય અને એની આજુબાજુ રહે તો તાજગીનો અનુભવ આપણને બી થવા લાગે. આપણે હજી સ્નાન નથી કર્યું, પણ પહેલાંના સ્નાનના કારણે તાજગીનો અનુભવ થાય. એવા કોઈ સદગુરુ, તો જેમ છેલ્લી 10-15 મિનિટ વોટ આઈ સો ઇન ધ સત્સંગ, સદગુરુ કોણ? જે સ્વરૂપ મગ્ન છે, સ્વરૂપના રસમાં તરબોળ છે, સ્વરૂપની જાગૃતિ છે અને સ્વરૂપની ખુમારીમાં જ જીવે છે. પુણ્યની ખુમારીમાં જીવતો નથી, સ્વરૂપની ખુમારીમાં જીવે છે. ખુમારી એક પુણ્યાયની બી હોય છે. આમ ખાલી 2-5 લાખ રૂપિયા ઉભા એક ફોનમાં કમાઈ લે તો આપણે એની ચાલ પરથી ખબર પડી જાય. એક પુણ્યની ખુમારી અલગ છે, એક સ્વરૂપની ખુમારી અલગ છે. એક બાજુ જ્યાં સ્વરૂપ રસમાં તરબોળ તો સંસાર ભાવથી ઉદાસીન. સિક્કાની બીજી બાજુ, કોઈને ઉદાસીનતા દેખાય તો કોઈને મસ્તી દેખાય. પણ સેમ છે, આ મસ્તી તો અવિરક્તિ, સંસાર ભાવથી ઉદાસીન. તે દિવસ કીધું એમ નિસ્પૃહતા એ જ એક વેરિફિકેશન ટેસ્ટ છે. અન્ય પ્રત્યેની સ્પૃહાની પસાર તો થવું જ પડે. કર્મનો ઉદય તો આવે, શુભ બી આવે ને અશુભ બી આવે, પરંતુ પસાર થતા ઔદાસીન્ય ભાવ છે કે એકત્વ ભાવ છે, કર્તૃત્વ ભોક્તૃત્વ, એ પ્રસંગમાં બારીકાઈથી જોતા સ્પષ્ટ ખ્યાલ આવે, સ્થૂળ દ્રષ્ટિથી કોઈ ખ્યાલ ના આવે. જેમના સાનિધ્યમાં શાંતિ મળે, શું થાય બીજું? શાંતિ મળે, આંસુ ઝરે, નાચ ઉઠે. એક સાનિધ્યમાં હોય, એ જ પદ ચાલતું હોય, એ જ ભજન ચાલતું હોય ને ના છૂટે, તો એ કોકને ના છૂટે તો કોઈને આંખમાંથી આંસુ ઝરે અને દેર ઇઝ નો રીઝન, અપેરન્ટ રીઝન. ભાવ દશામાં કંઈક તો જુદું થાય ને થાય. એક તાજગીનો અનુભવ થાય, એક એલિવેશનનો અનુભવ થાય. કારણ કે એક સ્પષ્ટ પ્રતીતિ, એક છાપ પડે કે આ બીજા દેશના વાસી છે, અહીંયા માત્ર શરીર છે. એમની મસ્તી કોઈ બીજા દેશની છે, અહીંયા શરીર માત્ર છે. તો એક દર્શનથી સંતોષ, એક બોલે તો આકર્ષણ, અને બોલવાનું બંધ કરે તો આપણી દુનિયામાં, તમે સાંભળ્યું છે, તમે બોલો, હચમચી જાય. બોલવાનું બંધ થાય તો હચમચી જાય. મૌન હોય તો ચાલે, મૌન હોય તો ચાલે. આપણે એમ લાગે એમની મસ્તીમાં છે, હમણાં વાણી યોગ વર્તતો નથી, તો બસ દર્શનથી તૃપ્તિ કરીએ, કોઈ પ્રશ્ન નહીં, કોઈ એ નહીં, એટલી તો સામાન્ય મેનર્સમાં હું મૂકી દઉં. પણ બોલતા બંધ થઈ જાય તો હચમચી જાય. 1 વર્ષનું મૌન લે તો બી હચમચી નહીં જાય ભાઈ, કે મૌનમાં છે. પણ આઈ ડોન્ટ નીડ ટુ સે મચ અબાઉટ ઇટ. બટ શિષ્ય કોણ? ગુરુ આવા, પણ શિષ્ય કોણ? તો કે જે આવા હોય એ ધર્મમૂર્તિ, અને જે ધર્મમૂર્તિ થવા ઈચ્છે તે શિષ્ય. સદગુરુ કોણ? તો કે ધર્મમૂર્તિ, અને એવી દશાનો ઈચ્છુક તે શું? શિષ્ય. એક જ જેને અભિલાષા છે કે આવી દશા મને જોઈએ, તુમ સા જીવન હો, અને એના માટે દાવ પર કંઈ પણ લગાવવા તૈયાર હોય. ભાલાનો વરસાદ પડે તો પણ સદગુરુનું સાનિધ્ય છોડવાના એને વિકલ્પ ના. એ જ સુશિષ્ય. બીજું તો હવે સુશિષ્યમાં પ્રેમ, શ્રદ્ધા, અર્પણતા વગેરે ગમે તેટલું સમજાવો, પણ જેના માટે તમે દાવ પર કીર્તિ, કુટુંબ વગેરે બધું ફના કરી શકો એવી સ્ટ્રોંગ છાપ
જે પાડી શક્યું હોય તમારા પર એ સદગુરુ, અને જેના ઉપર પડી હોય તે સુશિષ્ય. જે અનુભૂતિનો પીપાસુ છે, વિદ્યાર્થી નથી. જેને સત્સંગો જોઈએ છે એમને, જેને અનુભવ જોઈએ છે, જેને માત્ર કંઈ દરરોજ નવું નવું સત્સંગ થાય એવી પીપાસા, એ બી સારી છે, એ વિદ્યાર્થી. પણ જેને એમ થાય કે મને એ અનુભવ જોઈએ છે, દાનમાં આપી શકો તો દાનમાં આપો, પુરુષાર્થથી મળવાનું હોય તો મારી પાસે પુરુષાર્થ કરાવો, મને અનુભૂતિ, એવી જેને પીપાસા હોય છે. સત્સંગ કરતો જાય, ભાવ સુધારતો જાય, ભાવ વધારતો જાય, અને યાત્રા ચાલુ રહે. અસામાન્ય ઘટના છે ગુરુ અને શિષ્ય, એમાં બી ખાસ કરીને સદગુરુ અને સુશિષ્યના મિલનની ઘટના અભૂતપૂર્વ પરિણામ લાવે. પહેલાં આવું કોઈ ભાવદશા આત્માએ સ્પર્શી ના હોય એવી ભાવદશા, અને એ ભાવદશાની શ્રેણી આત્મા અનુભવતો જાય. એટલે કીધું અસામાન્ય ઘટના છે. એ અલગ વાત છે કે વિશેષ વિશેષ જ્ઞાનીનો સત્સંગ કરીએ, સેવા કરીએ તો આપણી પ્રગતિ થાય, તો એકદમ કયા વિના સમજી શકાય એવું વચન છે. પણ સદગુરુની કંઈક પ્રક્રિયા અલગ છે. સમટાઈમ્સ he does not give satsang and he keeps you far from seva also. It happens 2 times. સાચું શિષ્યત્વ પ્રગટવું હોય તો he will talk less with you, because now he wants to give you time for digesting, not listening. Are you understanding? અને જ્યારે સામાન્ય શિષ્યત્વ કરતાં બી ઉતરી ગયું હોય આપણી ભાવદશા, તો he keeps you far. Far, or you can say he gives you less of satsang, or say less of seva. શિષ્યની તો ઉત્કંઠા હોય વધુ ને વધુ, વધુ ને વધુ. And you know, 2001માં we used to have 3 times satsang. 3 times, સવારના 10 થી 12, પછી 3 થી 5 કે 3:30 થી 5:30, અને રાતના 8:30 થી 10:05. 3 times. અત્યારના તો તમે લોકો ના પાડો છો કે એક સત્સંગ જ બસ, પર્યુષણમાં we don't want 2 સત્સંગ્સ. હવે આપણે નેક્સ્ટ પર્યુષણમાં કેવી રીતે કરશું? ખર્ચા બહુ મોટા કરશું ને સત્સંગ એક. Because you said no, we can't digest. We want time to digest. ભૂખ્યાને ભોજન જેમ આવ્યું હતું, ભૂખ લાગી છે અને ભોજન એ બી પકવાન ભોજન મળે છે, તો પછી તો મોજ જ થાય ને. પણ ભૂખ ન હોય ને ભોજન મળે તો અપચો થાય ને, અને ભૂખ હોય ને ભોજન ન મળે તો ભૂખ્યો રહે ને. તો એ પોઈન્ટ તો હું કાઢતો નથી, પણ પાચન શક્તિ તારી વીક હોય, meaning your પાત્રતા. And if you get more satsang or seva, don't think એકાંતે વધુ સત્સંગ અને વધુ સેવા આત્માનું કલ્યાણ કરે. Don't think that. પાચન શક્તિ તમારી ડેવલપ થયેલી હોવી જોઈએ. એન્ડ ભૂખ લાગવી જોઈએ, ભોજનનો રસ હોવો જોઈએ. So if you get saturated, say satisfied, I am not using the word satisfied, saturated, પછી how much ever if I give you ઘેવર also, you will not be interested, એટલે કે સામાન્યપણું થશે. ઓર તમે એ લેશો તો અપચો બી થઈ જાય કે now the same thing is coming again and again. But what do I do? The root is same, તો the વાત બી સેમ જ આવશે ને. હું જેવી જુદી વાત કરીશ તો ઇટ વિલ બી એક્ઝેક્ટલી ઓપોઝિટ ઓફ યોર મંઝિલ. રાઈટ ઓર રોંગ? તો અંતર્મુખ થાવ, છેલ્લે આ જ વાત આવવાની ને. ગમે તે દિશાથી સત્સંગ સ્ટાર્ટ કરો તમે, પણ છેલ્લે તો આ જ આવવાનું. તો અપચો થઈ જાય તો એ વિલ સે કે હવે થોડા દિવસ મુંબઈ જઈ આવો ને. તમને એમ થાય કે આજ્ઞા છે, મુંબઈ જવાની આજ્ઞા છે, પણ કેમ આવી આજ્ઞા? કેમ એમ ન કીધું કે મારા હૃદયમાં ન આવી જાઓ ને? એમ કેમ ન કીધું ને કેમ આ? દેટ વી ડોન્ટ વોન્ટ ટુ થિંક.
પણ કે આજ્ઞા છે ને આજ્ઞા પાલવું એ તો ધર્મ છે. કેટલું મન છે અહીંયા જ રહેવાનું, પણ હવે આજ્ઞા થઈ છે રહેવાની. સો વાય ડઝ હી કીપ અસ ફાર ઓર ગીવ્સ અસ લેસ? ક્યાંક તમારી હવે પાચન શક્તિ મંદ થવા લાગી છે, કે ભૂખ લાગતી નથી, કે ભોજનમાં રસ પડતો નથી, તો કે થોડો ગેપ લઈ આવો. અને વેરી સિમ્પલ, તમે એક ટંક સ્કીપ કરો અને થોડો વધારે ભૂખ્યા રહો તો સાંજના ખીચડી કઢી બી કેવી મલિદા જેવી લાગે. માં તો ખીચડી આવે તો હું તો હાશ ખીચડી છે આજે, ખીચડીને કઢી ઓનલી. અને જે દિવસ થેપલા હોય એ દિવસે તો એક જ થેપલા ને ચા. અને આઈ થિંક બસ હવે બીજું કાંઈ નહીં જોઈએ. ખીચડી આ લોકોને તો ખીચડી એ કોઈ માયને બનાવતા નહીં આવડતું હોય એવું મને લાગે છે. ખીચડી સચ અ વન્ડરફુલ થિંગ. લોકો મૂવીના નામ ખીચડી પાડે છે, સિરિયલના નામ ખીચડી પાડે. ખીચડી સચ અ વન્ડરફુલ થિંગ. એટલે લોભ ન કરવો બહુ, કે મને વધારે સત્સંગ આપો ને, મને વધારે ટાઈમ આપો ને, મને વધારે સેવા આપો ને. હી નોઝ તારી પાચન શક્તિ તને ગેપ આપે તો તું વધારે લાભ કરશે, તને નિરંતર આપે તો તું નુકસાન કરશે. એટલે લોભ ન કરવો આ ઉતાવળનો માર્ગ નથી. આ યોગ્યતા કેળવીને પ્રાપ્ત કરવાનો માર્ગ. અને એ યોગ્યતા ઓવરનાઇટ નહીં થાય, ધીમે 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 પક્વતા આવશે, એમાં મેચ્યોરિટી આવશે. સો ઉતાવળ કરવાથી કાંઈ નહીં થાય. કાંઈ ઈમેલ કરો એમાં એક સ્ટેપ તમે લોઅર જાઓ. જસ્ટ ડેવલપ યોર પાત્રતા, ઇટ વિલ કમ. No forces of nature can stop it. No Vyakti can also stop it. You develop your patrata and the message goes to whomsoever it has to go and things will happen. Sulsa had no email access with Mahavir. Chandan Bala didn't have, but they got what they had to get. When you have to verbalize your prayers and when you have to stop verbalizing your prayers, if you don't understand this, you'll be stuck. My path is not verbalizing any prayer. Prayer karta karta I stop verbalizing, so it turns into meditation. And I know all earnest prayers reach and they are answered also. This has been my faith since the beginning. So I never miss कि आओ भगवान हो तो फटाफट email करते. In fact, I wouldn't have emailed him in my whole life. If our system badi tare hot, I would not have emailed once also in my life. Because I have a deeper faith than just verbal communication. Deeper faith in it. But એમાં ધીર્ય જોઈએ. તમારું મન ઉત્પાદ કરે, તમે એક સ્ટેપ લોઅર જશો, તમે તમારું આત્માનું ચૂકશો. મનની ઈચ્છા પૂરી કરશો પણ આત્માનું ચૂકશો. એટલે ઉતાવળનો માર્ગ નથી. યોગ્યતા વધારતા જાઓ. નેચર વિલ see to it that you get your parcel. This is not only my belief, it's also my experience. Usually all my beliefs are with experience only, so I don't need to say. તો માર્ગ ભલે લાંબો હોય, માર્ગ ભલે કઠિન હોય, પણ with Sadguru before you, beside you, behind you, and all is well that ends well.